હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 8મી માર્ચના એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો એક ક્વેશ્ચન હું તમને પૂછીશ, જેનો જવાબ આપશો લખો છો કોમેન્ટ બોક્સની અંદર. તો આજનો ક્વેશ્ચન તમારા માટે એવો છે કે હાલમાં જ વર્લ્ડ ઓબેસિટી ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? ગુજરાતી કરીએ આનું તો વિશ્વ સ્થૂળતા દિવસ અથવા તો મોટાપા દિવસ, જાડાપણું કહીએ ને, તો એના માટેનું જે વિશ્વ દિવસ છે ક્યારે ઉજવીએ છીએ? ઓપ્શન આપેલા છે તમને, તમારો આન્સર લખવાનો કોમેન્ટમાં, જેટલું પણ યાદ આવે એટલો લખવાનો પ્રયાસ કરવાનો કોમેન્ટમાં. ચલો શરૂ કરીએ આજના 8 માર્ચના આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ રાયસીના ડાયલોગનું આયોજન કયા શહેરમાં કરવામાં આવેલું? ઓપ્શન આપેલા છે તમને, આનું આયોજન થયું છે નવી દિલ્હીમાં, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જે રાયસીના ડાયલોગ છે એનું ઉદ્ઘાટન કોણે કર્યું? પ્રશ્ન એવો પણ આવશે પરીક્ષાની અંદર, તો એ કર્યું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ. ક્યાંથી કર્યું હતું? કે નવી દિલ્હી ખાતે. ક્લિયર? હવે આનું આયોજન છે બરાબર એ 2 માર્ચ થી લઈને 4 માર્ચ દરમિયાન કરવામાં આવેલું હતું. હાલમાં આનું સમાપન પણ થઈ ગયું છે. અને આ રાયસીના ડાયલોગ છે એની કેટલામી આવૃત્તિ છે? તો કે 2023 ના રોજ આની 8મી આવૃત્તિ છે એનું આયોજન આપણે કર્યું છે. આયોજન નવી દિલ્હીમાં 8મી આવૃત્તિ અને 2 થી 4 માર્ચમાં આયોજન થયેલું. થીમ આની શું છે? 2023 માટે થીમ છે પ્રોવોકેશન, અનસર્ટેનિટી, ટર્બ્યુલન્સ, લાઇટ હાઉસ ઇન ધ ટેમ્પેસ્ટ. તો આ એની થીમ છે. થીમ તમને પૂછી શકાય એવી થીમ છે. ઓકે, તો થીમમાંથી એકાદો ક્વેશ્ચન કદાચ આમાંથી આવી શકે. બીજું એવું પૂછે કે આનું આયોજન કોણે કર્યું હતું? તો ભારતનું વિદેશ મંત્રાલય બરાબર એણે આનું આયોજન કરેલું. અને આમાં ચીફ ગેસ્ટ એટલે કે મુખ્ય અતિથિ કોણ બન્યું હતું? તો મુખ્ય અતિથિ બન્યા હતા ઇટાલીના વડાપ્રધાન જોર્જિયા મેલોની. તો આટલા અગત્યના પોઈન્ટ તમારે આમાંથી યાદ રાખવાના થાય. ઇન્ટરનેશનલ વુમન્સ ડે આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? હમણાં જ મેં તમને વિડીયોના શરૂઆતમાં જ કીધું, આ પ્રશ્નનો જવાબ ના આવડે એવું તો ના બને. ઓકે, તો આની ઉજવણી 8મી માર્ચે આપણે કરીએ છીએ. ઇન્ટરનેશનલ વુમન્સ ડે એટલે કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી આપણે 8 માર્ચના રોજ કરીએ છીએ. 2023 માટેની થીમ શું છે? ડિજિટલ ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફોર જેન્ડર ઇક્વેલિટી. થીમમાં તમને વિવિધતા જોવા મળશે, કેમ કે વર્લ્ડ બેંક પોતાની રીતે અલગ થીમ જાહેર કરે છે. અમુક આંતરરાષ્ટ્રીય ઓર્ગેનાઇઝેશનો છે એ પોતાની રીતે અલગ અલગ થીમ છે એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ માટે પોતાની અલગ અલગ થીમ ડિક્લેર કરે છે. પણ આપણે પરીક્ષા માટે કઈ યાદ રાખવાની? જે યુનાઇટેડ નેશન્સ ડિક્લેર કરે. તો યુએન વુમન અથવા તો યુનાઇટેડ નેશન્સની તમે વેબસાઇટ જોશો તો એમાં તમને આ થીમ જોવા મળશે. એટલે આપણા માટે આ થીમ અગત્યની છે. ક્લિયર? તો ડિજિટલ ઇનોવેશન એન્ડ ટેકનોલોજી ફોર જેન્ડર ઇક્વેલિટી. ક્લિયર? અને ભારત સરકારે 2001નું જે વર્ષ છે એને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવ્યું હતું. અને બાકી સંયુક્ત રાષ્ટ્રએ 1975નું જે વર્ષ છે એને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ તરીકે ઉજવેલું હતું. તો આ 2 અગત્યના પોઈન્ટ આંતરરાષ્ટ્રીય મહિલામાંથી યાદ રાખવાના. અને સૌથી પહેલી વખત આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે એ પણ 1975માં ઉજવેલું હતું. આખું વર્ષને આંતરરાષ્ટ્રીય મહિલા વર્ષ અને સૌથી પહેલો જે દિવસ છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ એ પણ આપણે 1975માં ઉજવેલો હતો. અહીં સુધી ક્લિયર થયું? હવે આવા જ થોડાક મહિલાઓને લગતા દિવસો છે એને યાદ રાખી લઈએ. જેમ કે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ પૂછે તો એ તો આપણને ખબર છે કે 8મી માર્ચે છે. પણ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ પૂછે તો એ છે 11મી ઓક્ટોબરે. રાષ્ટ્રીય મહિલા દિવસ પૂછ્યું હોય તો એ હતું 13મી ફેબ્રુઆરી. હમણાં જ કીધું સરોજિની નાયડુની જન્મજયંતિ હતી, યાદ છે ને બધાને? પછી ઇન્ટરનેશનલ ડે ઓફ વુમન એન્ડ ગર્લ્સ ઇન સાયન્સ એ આપણે જોયું હતું 11મી ફેબ્રુઆરી, 2 દિવસ પહેલા. બરાબર ને? તો આ બધા અગત્યના પોઈન્ટ છે તમે અવારનવાર પૂછાતા હોય છે. અને આવી રીતે સોર્ટ આઉટ કરો તો તમને ભૂલ થવાની સંભાવના પણ ઘટી જાય. એના પછીનો ક્વેશ્ચન છે નો સ્મોકિંગ ડે ની ઉજવણી ક્યારે કરવામાં આવેલી? એકચ્યુઅલમાં આનો દિવસ ફિક્સ નહીં હોતો. આ દર વર્ષે ક્યારે ઉજવાય છે? આ દર વર્ષે છે બરાબર જ્યારે માર્ચ મહિનાનો બીજો બુધવાર આવે ત્યારે. તો બીજો બુધવાર આ વખતે છે 8મી માર્ચે. તો આપણે અહીંયા ઓપ્શનને કરેક્શન કરી લઈએ. અહીંયા 8 માર્ચ કરી નાખીએ તો આપણો આન્સર થઈ જાય ઓપ્શન સી. તો હાલમાં જ નો સ્મોકિંગ ડે ની ઉજવણી 8મી માર્ચે કરવામાં આવેલી. દર વર્ષે માર્ચ મહિનાનો બીજો બુધવાર ત્યારે આપણે નો સ્મોકિંગ ડે ઉજવીએ છીએ. સૌથી પહેલી વખત 1983માં ઉજવેલો નો સ્મોકિંગ ડે. અમુક આવા બધા દિવસો છે ને એ પરીક્ષાની અંદર પૂછાઈ જતા હોય બરાબર, જેનું આપણા ઉપર ક્યારેય ધ્યાન પણ ના ગયું હોય. હાલમાં ભારતનું કયું જહાજ ઇન્ટરનેશનલ મેરીટાઈમ એક્સરસાઇઝમાં ભાગ લેવા માટે બહરીન પહોંચ્યું છે? તો ઇન્ટરનેશનલ મેરીટાઈમ એક્સરસાઇઝ આનું આયોજન થયું બહરીનમાં
આયોજન કર્યું અમેરિકાની એક ફોર્સે, બરાબર. અને આમાં ભાગ લેવા માટે કોણ પહોંચી ગયું? આપણું ભારતનું જહાજ છે આઈએનએસ ત્રિકાંડ. આઈએનએસ ત્રિકાંડ છે એ બહરીન પહોંચ્યું છે ઇન્ટરનેશનલ મેરીટાઈમ એક્સરસાઇઝમાં ભાગ લેવા માટે. તો યુએસ લેડ કમ્બાઇન્ડ મેરીટાઈમ ફોર્સ એમણે આનું આયોજન કર્યું છે. અમેરિકાની એક નૌસેનાની દળ છે એમણે આનું આયોજન કર્યું છે. અને આયોજન ક્યાં થયું છે? તો કે બહરીનમાં થયું છે ઇન્ટરનેશનલ મેરીટાઈમ એક્સરસાઇઝનું. કુલ 50 થી વધુ દેશો છે આની અંદર ભાગ લેશે. આ મેરીટાઈમ એક્સરસાઇઝ છે એને કટલેસ એક્સપ્રેસના નામથી પણ ઓળખવામાં આવે છે. કયા નામથી? કટલેસ એક્સપ્રેસ. અને બાકી ભારતીય નૌકાદળના વડા કોણ છે? આર હરિકુમાર ભારતીય નૌકાદળના વડા છે. અને ભારતીય નૌકાદળ છે એની સ્થાપના 26 જાન્યુઆરી 1950 ના રોજ થયેલી. અને નૌકાદળ છે એનું મુખ્ય મથક ક્યાં આવેલું? તો કે નવી દિલ્હી ખાતે આવેલું છે, બરાબર. તો એટલા અગત્યના પોઈન્ટ છે આપણે યાદ રાખીશું. ઇલેક્ટોરલ ડેમોક્રેસી ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામા ક્રમ પર છે? હમણાં જ ઇલેક્ટોરલ ડેમોક્રેસી ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર કરવામાં આવી છે. આ રેન્કિંગ જાહેર થઈ એમાં ભારત છે 108મા ક્રમ ઉપર છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ વીડેમ ઇન્સ્ટિટ્યૂટ એમણે આ ઇલેક્ટોરલ ડેમોક્રેસી ઇન્ડેક્સ છે એની રેન્કિંગ જાહેર કરી છે. તો વિશ્વમાં ભારતનું સ્થાન 108મું છે. પ્રથમ સ્થાન ઉપર ડેનમાર્ક છે, બીજા ક્રમ પર સ્વીડન છે, બરાબર. ત્રીજા ક્રમ પર નોર્વે છે. અને ભારત 108મા ક્રમ પર છે. અને ભારત કેવા દેશો કરતા પાછળ રહી ગયું છે? તો ભારત છે તંઝાનિયા, બોલિવિયા, મેક્સિકો, સિંગાપોર, ઇવન નાઇજીરિયા કરતા પણ આપણે પાછળ રહી ગયા છીએ. તો આ બધા દેશોની 93 આસપાસ રેન્કિંગ છે, બરાબર. અને આપણે 108મા સ્થાન ઉપર છીએ. ક્લિયર? આ વીડેમ ઇન્સ્ટિટ્યૂટ આ રેન્કિંગ જાહેર કરી છે ઇલેક્ટોરલ ડેમોક્રેસી ઇન્ડેક્સ. યાદ રાખજો, ભારત 108મા ક્રમ પર છે. એના પછી હાલમાં જ ભારત અને કયા દેશ વચ્ચે ફ્રિન્જેક્સ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? ફ્રિન્જેક્સ, બરાબર. અહીંયા જે ઉપરથી જાપાન નથી, જોઈન્ટ એક્સરસાઇઝ છે, બરાબર. તો ફ્રિન્જેક્સ છે એ ફ્રાન્સ, બરાબર. FR એટલે કે ફ્રાન્સ અને ભારત ઇન્ડિયા, બરાબર, બંને વચ્ચેનું આયોજન થયું છે. તો ભારત અને ફ્રાન્સ વચ્ચેનું આયોજન થયું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. ક્લિયર? તો હાલમાં જ ફ્રિન્જેક્સ યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન ભારત અને ફ્રાન્સ વચ્ચે થયું છે. 7 થી લઈને 8 માર્ચ દરમિયાન આનું આયોજન થયેલું છે, બરાબર. અને આયોજન ક્યાં થયું છે? તો કે કેરળની અંદર થયું છે. અને કેરળમાં તિરુવનંતપુરમ ખાતે આવેલું પેંગોન્ડે મિલિટરી સ્ટેશન છે ત્યાં આનું આયોજન કરવામાં આવેલું છે. એક પ્રકારની આ જોઈન્ટ મિલિટરી એક્સરસાઇઝ છે, એટલે કે થલસેના વચ્ચે થાય છે. થલસેનાના વડા યાદ હોવા જોઈએ આપણને. ભારતના આર્મી ચીફ કોણ છે? તો કે જનરલ મનોજ પાંડે. અને બાકી વાત કરું તો ફ્રાન્સની વાત આવી છે તો ફ્રાન્સની રાજધાની યાદ રાખી લઈએ, પેરિસ છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ યાદ રાખી લઈએ, એમ્બ્યુલ મેક્રોન. તો આ બધા પોઈન્ટ અગત્યના છે. BIS દ્વારા કુલ કેટલા ડિજિટના હોલમાર્ક આઈડેન્ટિફિકેશન નંબર 31 માર્ચ 2023 પછી ફરજિયાત કરવામાં આવ્યો છે? જે સોનાની ખરીદી થશે એ માટે એક હોલમાર્ક આઈડેન્ટિફિકેશન નંબર ફરજિયાત કરવામાં આવેલો છે. જે સોનું 31 માર્ચ 2023 પછી ખરીદશે તો એના માટે આ હોલમાર્ક આઈડેન્ટિફિકેશન નંબર છે, બરાબર, આપવો ફરજિયાત રહેશે વેપારીઓએ. તો આ 6 ડિજિટનો હશે, બરાબર. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. તો કુલ હોલમાર્ક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર છે, બરાબર, હવે પછી આપવો પડશે 31 માર્ચ 2023 પછી આ લાગુ થશે. આ પ્રકારનું તમે અત્યાર સુધી જોતા હશો. એક તો BIS નો હોલમાર્ક આ ટાઈપનો આપે અને આ ટાઈપનું લખાણ આપે 22K916, બરાબર. 916 એટલે કે 22 કેરેટ, બરાબર. ખાલી 916 લખેલું હોય, બરાબર, તો 22 કેરેટ. અને આ ટાઈપનો BIS નો હોલમાર્ક આવે. આ હોલમાર્ક છે. ક્લિયર? તો અત્યાર સુધી આ રીતનું આવતું હતું. હવે એક યુનિક આઈડેન્ટિફિકેશન નંબર પણ આપવામાં આવશે, એટલે કે જે સોની છે, બરાબર, જે પણ કોઈ વેપારી છે, બરાબર, જેમણે આ સોનું વેચ્યું છે તો એ સોનું છે એ માટે, એ દાગીના માટે એક આઈડેન્ટિફિકેશન નંબર આપી દેવામાં આવશે, જે 6 ડિજિટનો આલ્ફા ન્યુમેરિક કોડ હશે. હવે આલ્ફા ન્યુમેરિક કોડ એટલે તમે શું સમજો છો? આલ્ફા ન્યુમેરિક કોડ એટલે કે આપણે એમ કહી શકીએ કે એમાં ABCD પણ આવે અને નંબર્સ પણ હોય. ક્લિયર? તો એ ટાઈપનો આલ્ફા ન્યુમેરિક કોડ છે, બરાબર, એ હશે.
તો કુલ 6 ડિજિટનો હશે. કેટલા ડિજિટનો હશે? તો કે 6 ડિજિટનો. અને 23 જૂન 2021 થી દેશના 288 જિલ્લાઓ છે એમાં ફરજિયાત હોલમાર્કિંગ લાગુ કરવામાં આપણને સફળતા મળી છે. એટલે કે દેશના એવા 288 જિલ્લા છે કે જ્યાં 100% હોલમાર્કિંગ લાગુ કરી દીધું છે. કયા ઓર્ડર અંતર્ગત કર્યું છે? તો કે ગોલ્ડ જ્વેલરી અને ગોલ્ડ આર્ટફેક્ટ્સ ઓર્ડર 2022 અંતર્ગત. ક્લિયર? તો 23 જૂન 2021 થી આપણે 288 જિલ્લાઓ છે હાલમાં એટલામાં સફળતાપૂર્વક હોલમાર્કિંગ આપણે લાગુ કરી દીધું છે. અને હોલમાર્કિંગ હવે કમ્પલસરી પણ કરી દેવાયું છે. ઓકે, ચાલો ક્વિક ન્યૂઝ ની વાત કરી લઈએ હવે આજના વિડીયોમાં. સૌથી પહેલો ક્વેશ્ચન, મૌગંજ જિલ્લો હાલમાં જ કયા રાજ્યનો 53મો જિલ્લો બન્યો છે? આ રાજ્યમાં અત્યાર સુધી 52 જિલ્લા હતા અને હવે 53મો જિલ્લો બની ગયો છે. મધ્યપ્રદેશના મુખ્યમંત્રી શિવરાજસિંહ ચૌહાણ એમણે જાહેરાત કરી. બરાબર, તો આન્સર આવશે મધ્યપ્રદેશ. અને મધ્યપ્રદેશના અત્યારે રાજ્યપાલ કોણ છે? મંગુભાઈ પટેલ. મંગુભાઈ પટેલ. ઓકે, હાલમાં જ અમેરિકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટ એમાં સૌ પ્રથમ વખત ભારતીય અમેરિકી વ્યક્તિ છે એને જજ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. એમનું નામ જણાવો. એમનું નામ છે તેજલ મહેતા. હાલમાં જ અમેરિકાની ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જજ બન્યા છે. એમ અહમદીનું હાલમાં નિધન થયું. તેઓ ભારતના ભૂતપૂર્વ ખાલી જગ્યા હતા. તો એ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. ભારતના ભૂતપૂર્વ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હતા. હાલમાં 90 વર્ષની વયે એમનું નિધન થઈ ગયું. ભારતના નવા કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ્સ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? કંટ્રોલર જનરલ ઓફ એકાઉન્ટ બન્યા છે SS દુબે. આન્સર આવશે SS દુબે. 28માં બન્યા છે. હાલમાં જ કયા રાજ્યના મુખ્યમંત્રી દ્વારા સિંગલ મહિલાઓ માટે સ્વરોજગાર યોજના શરૂ કરવા અંગે જાહેરાત કરી છે? ઉત્તરાખંડના મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામી છે, એમણે જાહેરાત કરી છે. અને ત્યાં રાજ્યપાલ છે ગુરમીત સિંહ. હાલમાં જ BBC ઇન્ડિયન સ્પોર્ટ્સ વુમન ઓફ ધ યર આ એવોર્ડથી કોને સન્માનિત કરવામાં આવેલું છે? તો હાલમાં જ આ પુરસ્કાર છે એનાથી મીરાબાઈ ચાનુને સન્માનિત કરવામાં આવ્યું છે. તો આન્સર આવશે મીરાબાઈ ચાનુ. ચલો એક પ્રશ્ન તમને પૂછું કોમેન્ટમાં, આ મીરાબાઈ ચાનુ છે એમની રમતનું નામ જણાવો. કઈ રમતના ખેલાડી છે? હાલમાં જ કયા એરપોર્ટને એશિયા પેસિફિકમાં સૌથી સ્વચ્છ એરપોર્ટ તરીકે જાહેર કરવામાં આવ્યું છે? એશિયા પેસિફિકની અંદર છે સૌથી સ્વચ્છ એરપોર્ટ બન્યું દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ. આ દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ ઓપ્શનમાં ના હોય ને આપણને આવું આપેલું હોય કે ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ, તો એને પણ ધ્યાન રાખવાનું, કેમ કે દિલ્હી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એને ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ પણ કહેવાય છે. ક્લિયર? અખિલ ભારતીય મહિલા લોકકલા પરિષદ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું? આ થયું મહારાષ્ટ્રના મુંબઈ ખાતે. અખિલ ભારતીય મહિલા લોકકલા પરિષદ મહારાષ્ટ્રના મુંબઈ ખાતે આનું આયોજન કરવામાં આવેલું હતું. બાકી એન્ડ્રોઈડ એપ્લિકેશન છે આપણી, બરાબર. તમે આપણું પેડ કન્ટેન્ટ એન્ડ્રોઈડ એપ્લિકેશનની અંદર એક્સેસ કરી શકો છો. ઈ મેગેઝિન મળશે જે તમે ફોનની અંદર પણ સહેલાઈથી વાંચી શકશો એવા ફોન્ટમાં આપણે ડિઝાઇન કરીએ છીએ. બાકી તમે કરંટ અફેર માટેની ટેસ્ટ આપી શકો છો. 1 મહિનાની અંદર છે કુલ 4 ટેસ્ટ આપણે 50 માર્કની પબ્લિશ કરીએ છીએ. તો એ ટેસ્ટ પણ તમને પરીક્ષા માટે ઉપયોગી થશે અને બાકી આપણી PDF પણ તમને પરીક્ષામાં બહુ જ હેલ્પફુલ થશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લઈએ. આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.